शंकरं शंकराचार्यं केशवं बालरायं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मने मूर्तिभेदवैभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। नमः श्री शंकरानंद गुरुपादाम्बुजन्मने सविलास महामोह ग्राह ग्रासैक कर्मणे। बाबाए आ पंचदशीना छठा प्रकरण प्रारंभ करिए छे एना जे चित्रदीप प्रकरण पांच प्रकरण समाप्त थया ए बधानु नाम हतु ए बधा प्रकरण विवेक प्रकरण कहेवाय था तत्व विवेक प्रकरण पंच महाभूत विवेक प्रकरण पछी पंचकोश विवेक प्रकरण द्वैत विवेक प्रकरण महावाक्य विवेक प्रकरण विवेक तत्व आत्मा अनात्म विवेक पहले प्रकरण पंच महाभूत विवेक ब्रह्म अने पंच महाभूत मन जगत एना विवेक प्रकरण पंचकोश विवेक प्रकरण पंचकोश अने एना साक्षी आत्मा एना विवेक प्रकरण द्वैत विवेक प्रकरण ईश्वर सर्जित द्वैत अने जीव सर्जित द्वैत आम ईश्वर सृष्टि द्वैत सृष्टि एना विवेक नो प्रकरण अने महावाक्य विवेक प्रकरण महावाक्य तत्त्वमसि अहम् ब्रह्मास्मि अयम् आत्मा ब्रह्म प्रज्ञानं ब्रह्म ये महावाक्य है इन्हें विवेक नो प्रकरण करने पहला पांच प्रकरण अरे विवेक प्रकरण विवेक ने छुटा पाड़ो आ प्रकार छूटा पाड़ो विवेक ना प्रकरण था हम बता दीव प्रकरण शुरू थे। आ छठा प्रकरण ने चित्रदीप प्रकरण कहे पीछे तृप्तिदीप प्रकरण सातमो पीछे वही कूटस्थदीप प्रकरण ध्यानदीप प्रकरण अने नाटकदीप प्रकरण आवा दीप पहला विवेक ने बात करी हम दीप एट उजावानी बात करे एम कह सकता है कि पहला पांच प्रकरण की अंदर परमात्मा सच्चिदानंद सत स्वरूप परमात्मा सत स्वरूप नु मुख्य वर्णन कर सत स्वरूप ने प्राधान्य आपने चर्चा कर परमात्मा चित्त स्वरूप ज्ञान स्वरूप परमात्मा है चित्त के ज्ञान ने प्राधान्य आपने चर्चा कर दीप दीप जीव प्रकाशित कर उजाए अंदर आवड़ा प्रकरण अंदर परमात्मा स्वरूप उजा तो परमात्मा जगत ने उजाई रो परमात्मा पे दीप है ये उजाई रो अथवा प्रत्येक प्रकरण परमात्मा स्वरूप उजाई रहने कारण दीप प्रकरण कहवा तो हम आ छठ प्रकरण से चित्र दीप प्रकरण चित्र आ समग्र जगत ने चित्र सरखा बोध ग्रंथकार को कहते जी रीते कोई पट के वस्त्र पर आप चित्र दौरी जी रीते ब्रह्मरूपी पट पर पट ए वस्त्र कैनवास वस्त्र वस्त्र पर अमेर चित्र दौर अंतर परमात्मा रूपी पट के वस्त्र पर आ जगत रूपी चित्र दौर तो आ प्रकार चित्र ने दृष्टांत तरीके लगे आ समग्र जगत ने आप ग्रंथकार समझा बहुत सुंदर एक दृष्टांत लीजिए चित्र नु एक अर्थ आ समग्र जगत ने समझावे छे जगत ने कई सत्ता छे मिथ्या समझावे छे अने जेम चित्र नु अधिष्ठान होय छे पेलु पट छे वस्त्र अधिष्ठान छे एना पर दुर्ग चित्र जो अध्यारोप छे अधिष्ठान अध्यारोप नो विवेक न करी सके तो आपणे एम लागे एक ज वस्तु छे अर्थात सामान्य रीते आपणे जयारे चित्र ने जोई त्यारे
આ પટ છે અને આ ચિત્ર છે એ પ્રકારનો વિવેક આપણામાં નથી જન્મતો હતો. અંતે રૂપે સામાન્ય રીતે આપણે જયારે જગતની સાથે વ્યવહાર કરવા હોઈએ ત્યારે આ અધિષ્ઠાન છે અધ્યારો એવો વિવેક આપણા થતો નથી. આવતો વિવેક ન થતો હોવાને કારણે જ અનેક પ્રકારનો ભ્રમ જન્મે અંતે સુધી અનેક પ્રકારનું દુઃખ અર્થાત જન્મ મૃત્યુ રૂપી સંસાર જન્મતો હોય છે. તો કેવી રીતે અધિષ્ઠાન રૂપ જે બ્રહ્મ અને અધ્યાય રૂપ જગત છે એનો વિવેક કેમ કરવો એ ચિત્રના દૃષ્ટાંતથી આ છઠ્ઠા પ્રકરણમાં સુંદર રીતે સમજાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે કદાચ આ પંચદર્શી ગ્રંથ છે અને રચિતા વિદ્યારણ્ય સ્વામી શક્ય છે કે એમને કદાચ પહેલા પાંચ પ્રકરણની રચના કરી હોય અને પછીના જે આ દસ પ્રકરણ છે પંદરમાના એ પછીના દસ પ્રકરણ રચના કરવા છે ભારતી તીર્થ એમના ગુરુજી તમે રચના કરી એમ પણ માની શકાય એવું માનવામાં આવે છે. અથવા પંદરે પંદર પ્રકરણ વિદ્યારણ્ય સ્વામી રચ્યા હોય પરંતુ આ ગ્રંથના જે ટીકાકાર છે રામકૃષ્ણ એ રામકૃષ્ણ પોતાને ભારતી તીર્થ વિદ્યારણ્ય મુનિવર્ય કિંગ કરે એ ભારતી તીર્થ અને વિદ્યારણ્ય મુનિ મુનિઓમાં શ્રેષ્ઠ છે એટલે ભારતી તીર્થ અને વિદ્યારણ્ય છે એમનો પોતે કિંકર એટલે કે પોતાનો એમનો સેવક હશે કે એમનો શિષ્ય. આમ હંમેશા એ બંને મુનિઓને પ્રણામ કરે છે પ્રારંભમાં નત્વા શ્રી ભારતી તીર્થ વિદ્યારણ્ય મુનીશ્વરો હંમેશા એવું કહે છે ભારતી તીર્થ વિદ્યારણ્ય મુનીશ્વરો મુનિઓમાં પણ ઈશ્વર મુનિઓમાં પણ શ્રેષ્ઠ જે વિદ્યારણ્ય અને ભારતી તીર્થ છે નથવા એમ નમસ્કાર કરીને ક્રિયવે ચિત્ર દિવસ્ય વ્યાખ્યા તાત્પર્ય બોધની રામકૃષ્ણ ટીકા કરે છે કે ચિત્રદીપ નામનું જે આ છઠ્ઠું પ્રકરણ છે એનું વ્યાખ્યા થઈ રહ્યા છે. આ મુનિવર્ય બંને ભારતી તીર્થ અને વિદ્યારણ્ય બંને મુનિશ્રેષ્ઠ ને નમસ્કાર કરીને આ ચિત્રદીપ નામનું છઠ્ઠું જે પંચદશીનું પ્રકરણ છે એનું વ્યાખ્યા થઈ રહ્યું છે ને માટે તાત્પર્ય બોધની આ છઠ્ઠા પ્રકરણનું તાત્પર્ય તો પ્રત્યેક શ્લોકનું તાત્પર્ય છે તાત્પર્યનો બોધ કરાવવા માટે શું જગતની વસ્તુ છે તાત્પર્ય જે કે વાક્ય બોલવામાં આવે એ વાક્યમાં સૌથી અગત્યનો અંશ કયો છે શબ્દ શબ્દ પછી શબ્દનો અર્થ બધા શબ્દ ભેગા મને વાક્ય બને વાક્યનો અર્થ બને આમ શબ્દનો અર્થ અને વાક્યનો અર્થનો નિર્ણય કરવા માટે સૌથી અગત્યનું અગત્યની વસ્તુ કઈ છે અગત્યનું કયો ઘટક છે તો કે તાત્પર્ય કયા પ્રયોજનથી કયા તાત્પર્ય કયા હેતુથી વાક્ય બોલાવે છે અગત્યની વસ્તુ છે. અંતેથી આ ગ્રંથકાર પણ જે એક એક શ્લોકની રચના કરતા હોય એ શ્લોકની રચના કરવા પાછળનું શું તાત્પર્ય છે શું હેતુ છે શું પ્રયોજન છે આ શબ્દો દ્વારા અને વાક્યો દ્વારા એ ખરેખર શું કહેવા માંગે છે એ તાત્પર્ય જો આપણે પકડી શકીએ તો આપણે આ ગ્રંથનું હાર્દ પકડી શકીએ. ઘણી વાર ગ્રંથના આપણે અભ્યાસ કરીએ ખરા શબ્દોનો વાક્યોનો વ્યાકરણનો ખૂબ આપણે અભ્યાસ હોય ને એ બધું આપણે સમજીએ અને છતાં પણ જે વક્તા છે વક્તાનું હૃદય જો ના પારખી શકીએ તો એના શબ્દોનો આપણો અર્થ ખરેખર પારખી શકતા નથી. આમ કોઈ વક્તા હોય એ વક્તાના જે શબ્દો હોય જે વાક્ય હોય એનો અર્થ સમજવા માટે એ વક્તાનું જે હૃદય છે એ હૃદયને આપણે જાણવું જોઈએ શું તાત્પર્ય છે કયા હેતુથી કઈ વસ્તુને ધ્યાનમાં રાખીને કયો કયો અર્થ કહેવા માટે આ વાક્ય કહેવામાં આવ્યું છે તાત્પર્ય. તો આ ટીકા કહે છે કે હું જે વ્યાખ્યા કરું છું એ વ્યાખ્યાનો એક જ હેતુ છે કે આ ગ્રંથકાર વિદ્યારણ્ય સ્વામી છે એમણે જે ગ્રંથ રચ્યો છે એના પ્રત્યેક પ્રકરણનું પ્રત્યેક શ્લોકનું શું તાત્પર્ય છે એ તાત્પર્યનો બોધ કરાવવા માટે હું આ ટીકા રચ્યો છું. એ પોતે પણ જ્યારે નવ ગ્રંથ ન શરૂ થતો હોય પાંચ પ્રકરણો એ ગ્રંથ પૂરો થઈ ગયો અને છઠ્ઠા પ્રકરણથી માંડીને બીજા પાંચ પ્રકરણો નવ ગ્રંથ ન શરૂ થતા આમ પંચદશી આખો ગ્રંથ છે પણ પંદર પ્રકરણનો ગ્રંથ છે. આપણે કહ્યું તે પ્રમાણે પહેલા પાંચ પ્રકરણમાં વિવેક વિવેક નામના પાંચ પ્રકરણ છે બીજા પાંચ પ્રકરણ દીપ નામના બીજા પાંચ પ્રકરણ છે અને એ જાણે કે નવો જ ગ્રંથ ન શરૂ થતા એમ એ વળી નવું મંગળાચરણ કરે છે
शुक्लांबरधरम विष्णु शशिवरणम चतुर्भुजम प्रसन्न वदनम ध्याय सर्वघ्नोपशांत मंगलाचरण करे कि प्रसन्न वदनम जो वदन प्रसन्न है शुक्लांबरधरम जिन्हें शुक्ल ने श्वेत वस्त्र धारण करना है शशिवरणम जन विग्रह वर्ण शशि अर्थात चंद्र समान से चंद्र समान तेजस्वी युग वाला है चतुर्भुजम जो चार हाथ वाला है प्रसन्न वदनम धेनु वदन प्रसन्न है ध्याय इन ध्यान करो जो ये सर्व विघ्नों को शांत है बंधा विघ्नों की शांति करा माने आवा देवता में ध्यान करो जो ये क्या देवता है इमापन इमापन वाल विवाद से क्या देवता में वर्णन से शुक्लाम आप बद्ध श्लोक रोज बोल जाए शुक्लाम वरधरम विष्णु तो विष्णु देवता ना श्लोक से उलाने से शुक्लांबरधरम विष्णु प्रसन्न वदन विष्णु ध्याय विष्णु भगवान को ध्यान करोगे तो विष्णु भगवान ने क्या वस्त्र आ श्लोक प्रमाण है क्या वस्त्र कराए धारण कराए शुक्लांबरधरम शुक्ल वस्त्र धारण करो विष्णु भगवान तो पीत वस्त्र धारण करता है वह देवता ना वहां क्या होते शशिवर्णम शशि एट्ले के एवं श्वेत वर्ण हुआ तो विष्णु भगवान का श्याम वर्ण हुआ तो क्या क्या महात्मा समझाते नहीं विष्णु भगवान ना जुड़ा स्वरूप हो कोई स्वरूप में विष्णु भगवान में श्वेत वर्ण से श्वेत वस्त्र धारण करना से यूं एक रूप है प्रसन्न वदनम चतुर्भुजम चार भुजा वाला प्रसन्न वदन वाला एवं देवता ध्यान करवा सर्व विघ्नों शांत थे अथवा सर्व विघ्नों को शांत है विघ्नि शांति वाले सामान्य रहते गणपति गणेश जी ध्यान करवा स्मरण करा विघ्न उपशांति देवता स्मरण थत होने कारण आ गणपति ना श्लोक होव जो मान ले पर यह फिट थत शुक्लांबरधरम गणेश जी क्या है तो विष्णु विष्णु ने सर्वव्यापी ये तो कही सकता है विष्णु ने रूढ़ी अर्थ लगे तो नारायण भगवान था वो विष्णु अपने साम योगी अर्थ लगे तो व्यापी ये सर्वव्यापी है शुक्लांबरधरम अंबर ने वस्त्र शुक्ल वस्त्र धारण करना है तो गणपति शुक्ल वस्त्र धारण ये तो राता वस्त्र धारण करे रक्तम लंबोदरम रक्त से लंबोदर सुपकरणम रक्त वस्त्र धारण धारण करना है रक्त गंध भी ले पाएगा तो रक्त रक्त है हम हम शु कहिए शुक्लांबरधरम विष्णु कदाच गर्भगंध स्वरूप से जाए शुक्ल अंबर के शुक्ल वस्त्र धारण करना है शशि वर्णम गणपति नो वर्ण शशि तो नहीं धूम केतु एमन वर्ण पर श्याम छता अहीं कहे शशि वर्णम प्रसन्न वदनम प्रसन्न वदन वा गणपति नु ध्यान करूं जो जे थी सर्व विघ्न शांत थी जाए क्या तो विष्णु भगवान नो होय कि गणपति नो करा विष्णु भगवान नो होय छे केम कारण बीजा श्लोक में यस्य स्मरण मात्रेण विघ्न दूरम प्रयान्ति वंदेहं दंड वक्त्रं तम वांछितार्थ प्रदायकम जरा स्मरण मात्र से बद्धा विघ्नो नष्ट नाथी जाए विघ्नाः दूरम प्रयान्ति जरा स्मरण मात्र से बद्धा विघ्न दूर न दूर जा रहे हैं वंदे हम दंत वक्त्रम तम दंत वक्त्र वह दंती ले हासी दंत धराव नारा ने दंती क्या मारा है हम तो बता दंत धराव नारा से बच्चे का हासी ने दंती क्या मारा है वक्त एट मुख दंती वक्त हाथी मुख वाला एट गजानन दंती वक्त गजाननम अहम तम वंदे ए गजानन नमस्कार करू छू वांछितार्थ प्रदायकम गजानन के वाचे वांछितार्थ जे के आप अर्थ सके जे के वस्तु ने आप वांछना करे जेनी इच्छा करे सर्व इच्छित पदार्थ ने प्रदान करनारा एवा गणपति ने हूँ नमस्कार करू छू અને પછી ભારતી તીર્થ અને વિદ્યારણ્ય બંને મુનિવરે નમસ્કાર કરીને હું આ ગ્રંથની ટીકાની રચના કરું છું આમ કરીને ટીકાકાર બધું સમજાવે છે ગ્રંથના પ્રારંભમાં ચિકીર્ષિતસ્ય ગ્રંથસ્ય નિષ્પ્રત્યુઃ પરિપૂર્ણાય પરમાત્મનિ પદેન ઇષ્ટદેવતાત્વાનુસંધાન લક્ષ્યં મંગલમ આચરન तो एक सामान्य प्रथा जो शिष्टाचार है
કે જ્યારે જ્યારે આપણે કોઈ પણ શુભ કાર્યનો પ્રારંભ કરતા હોઈએ ત્યારે મંગળાચરણ કરવું જોઈએ. મંગળાચરણ આપણું આચરણ કહેવાય, મંગળાચરણ હોવું જોઈએ. મંગળાચરણ એ મંગળાચરણમાં જુદા જુદા પ્રકારનો હોય છે. દેવતા ઇષ્ટ દેવતા તત્વાનુસંધાન લક્ષણ, પોતાના ઇષ્ટ દેવતા ઇષ્ટ દેવતાના તત્વનું અનુસંધાન કરવું, બસ માત્ર પરમાત્માનું અનુસંધાન કરો, એમના સ્વરૂપનું અનુસંધાન કરો, એમના એવા મંગળાચરણ. એના અનુ કઈ બીજું માગતા નથી આપણે, માત્ર એનું અનુસંધાન કરે છે, માત્ર એનું સ્મરણ કરે છે, તત્વનું સ્મરણ કરે છે. તો તત્વના સ્મરણ માત્ર નું પરમાત્માનું સ્મરણ હોવાને કારણે એનો અનુગ્રહ પ્રાપ્ત થાય, અને એવી રીતે આ કરી પણ એનો અનુગ્રહ પ્રાપ્ત થાય. તો અનુગ્રહની પ્રાર્થના નહીં કરતા, માત્ર એનું સ્મરણ કરીએ છીએ. હરે રામ હરે રામ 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 હરે હરે, આપણે કશું કહેતા નથી. હરે કૃષ્ણ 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 હરે હરે, બસ આટલું જ. હરે હરે હે હરિ હે હરિ હે રામ હે રામ, એ નહીશું, માત્ર સ્મરણ જ કર્યું, નામ સ્મરણ કર્યું. તો નામ સ્મરણ માત્ર છે નાનું ગણી પ્રાર્થના કરતા, કે હરિ એટલે હરે તો હરિ, આમ હરિનું સ્મરણ કરીએ એટલે આબોઆબ જ કર્યું હરણ કરી જાય, એ પ્રકારની એ પ્રકારની પ્રાર્થનામાં થઈ જ ગઈ. એટલે એ બધું થઈ ગયું કે કારણ કે એ આવે એટલે એનું પોતાનું કાર્ય કરે છે, એ હરિ હોવાને કારણે જ્યાં જ્યાં ત્યાં હરણ કરવાનો જ છે. અને હરે રામ આવે એટલે આપણા પાપને હરી લે, અજ્ઞાનને હરી લે, વિઘ્નોને હરી લે, નમ હરિ. આમ જેમ ચાય વાળાને બોલાવ્યું એટલે પછી કહેવાનું છે, ચાય વાળાને શું ચા આપી દે ને આપો આપ, શું કરવાનું બેન, બીજું કામ કરવાનું નથી. અંતે એટલે આપણે હરિ એમ કહીએ એટલે શું, હરિ એટલે જ કામ છે હરણ કરવું. શેનું હરણ કરવું? પાપનું હરણ કરવું, અજ્ઞાનનું હરણ કરવું, શોકનું હરણ કરવું. અંતે જે આપણે જેમ પેલા પ્લમ્બરને બોલાવીએ એટલે એ આપોઆપ એનું કામ કરે, એટલે એનો ધંધો છે, તેમાં હરિનો ધંધો છે. કયો ધંધો? એટલે હરણ કરવું. એટલે ઘણી વાર માત્ર પરમાત્માનું સ્મરણ કરવાથી, પરમાત્માનું જે કામ છે કામ કરવા, એનું સ્મરણ કરવાથી એનું જે કામ છે કરવાનું જ છે. એટલે ઘણી વાર મંગળાચરણ માત્ર ઈશ્વરનું સ્મરણ જ કરવામાં આવતું હોય છે. એમ કહે ઈશ્વરનું, ઈશ્વરનું શું સ્વરૂપ છે? અનુગ્રહ કરવો. ઈશ્વરનું સ્વરૂપ છે અનુગ્રહ કરવો. અંતેથી આપોઆપ જ આપણે એના અનુગ્રહના ભાગી બનીએ. ઘણી વાર મંગળાચરણ પ્રાર્થના કરવામાં આવે છે, આપેલ મંગળાચરણ કહે, નમઃ શ્રી શંકરાનંદ ગુરુપાદાંબુજં મને સવિલાસ મહામોહ ગ્રાહક ગ્રાસરી કર્મ, નમસ્કાર કરે માત્ર, નમસ્કાર રૂપ મંગળાચરણ. તો ગુરુજી નમસ્કાર કરે છે, ગુરુજીનું કામ શું છે? સવિલાસ મહામોહ ગ્રાહક ગ્રાસરી કર્મ, એક જ કર્મ છે એમનું, ગુરુજીનું એકમાત્ર દેવ કર્મ કરે છે. મહામોહ ગ્રાહક ગ્રાસ, આ મહામોહ નામનો ગ્રાહ છે, મહામોહ નામનો મગરમચ્છ છે, એ મગરમચ્છને ગઈ ગયો વિચાર કરવા. મહામોહ અર્થાત મહાજ્ઞાન રૂપી જે મગરમચ્છ છે ગળી જવો, એ એકમાત્ર કામ ગુરુજીનું છે. તો કહેવા મારો સવિલાસ, આ મહામોહ અર્થાત મહાજ્ઞાનમાંથી જન્મેલો જે બધો વિલાસ અહંકાર મમકાર આ શું બધું દેશે એ બધાને ગળી જવું, એકમાત્ર તેનું કામ છે. ગુરુજીને નમસ્કાર કરી એટલે મારે ગળી જશે. ટૂંકમાં નમસ્કાર કરવાથી ગુરુજીનો અનુગ્રહ પ્રાપ્ત થશે અને જે મારો મહામોહ છે એ નષ્ટ થઈ જશે. આ રીતે મંગળાચરણ, મંગળાચરણમાં ઈશ્વરના અનુગ્રહની પ્રાર્થના છે. ત્રીજી વસ્તુ, થર્ડ ફેક્ટર, ત્રીજો ફેક્ટર, પ્રયત્ન કાળ અને દૈનો, સાતમો કાળ અને પાંચમો કાળ છે બાબા, આ મુખ્ય તો કહેવાય. ત્રીજો તો ઉદ્યમમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમમ, એવા છે એ બધા પુરુષાર્થ અંતર્ગત છે. ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ, આ બધી વસ્તુ પ્રયત્ન અંતર્ગત છે. બીજી વસ્તુ છે કાલમ, કાળ એટલે યોગ્ય સમયે યોગ્ય સમય સુધી પ્રયત્ન કરે છે. અને ત્રીજી વસ્તુ છે દૈવમ અર્થાત ઈશ્વરનો અનુગ્રહ, તેથી ઈશ્વરના અનુગ્રહ હંમેશા પ્રાર્થના કરવામાં આવે છે. શિકેશિતસ્ય ગ્રંથસ્ય નિષ્પ્રત્યુહ પરિપૂર્ણાય, પ્રત્યુહ વિઘ્ન નિર્વિઘ્ન પરિપૂર્ણાય, આ ગ્રંથ જેની રચના કરવાની છે એ ગ્રંથ
કોઈ પ્રકારના વિઘ્ન વગર પૂર્ણ થાય તે માટે પરમાત્માના સ્વરૂપનું અનુસંધાન રૂપી મંગળાચરણ આ ગ્રંથકાર પહેલા શ્લોકમાં કરે છે. ગ્રંથસ્ય વેદાંત પ્રકરણત્વાદ તુલ્યૈઃ એવ વિષયાદિભિ તદ્વત્તા સિદ્ધિં મનસિ નિધાય. આમ તો બધી ઉપર નિયમ છે કે જ્યારે જ્યારે કોઈ પણ ગ્રંથનો પ્રારંભ કરે ત્યારે અનુબંધ ચતુષ્ટયનો નિર્દેશ થવો જોઈએ. તો જો કોઈ પણ ગ્રંથ હોય એનું પ્રાસ્તાવિકમાં હંમેશા અનુબંધ ચતુષ્ટય, આ ગ્રંથનો શું વિષય છે એનો કહેવામાં આવે. તો આપણે નક્કી કરો કે આપણે એનો અભ્યાસ કરવો છે કે નહીં, આપણે વિષયમાં રસ છે કે નહીં. વિષયની પહેલા છણાવટ કરો, કયો વિષય છે, બીજા ગ્રામાં શું પ્રયોજન છે, અર્થાત આ ગ્રંથનો અભ્યાસ કરવો છે, જ્ઞાન પ્રાપ્ત કરવાથી આપણે કયો પ્રયોજન સિદ્ધ થશે પણ એમણે કહેવું જોઈએ. તો આપણે વિષયમાં રસ હોય છતાં પણ એનાથી કંઈ પ્રયોજન સિદ્ધ ના થાય તો આપણે ન પણ અભ્યાસ કરે. ત્રીજું, એ ગ્રંથનો અભ્યાસ કરવાને માટે યોગ્યતા ધરાવનાર અધિકારી કોણ છે, કેવા પ્રકારની યોગ્યતા જોઈએ તો આ ગ્રંથ આપણને ઉપકારક થઈ પડે, કેવા પ્રકારની યોગ્યતા આપણને હોવી જોઈએ જેથી આ ગ્રંથનું જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ એ પણ આપણે જાણવું જોઈએ. તો આપણે નક્કી કરીએ આપણામાં એવી યોગ્યતા છે કે નહીં અધિકારે. અને ચોથો, સંબંધ, મારે ગ્રંથને શું સંબંધ છે, ગ્રંથને જ્ઞાનને શું સંબંધ છે, મારે ધ્યેય શું વગેરે, આ સંબંધ આપણાને અનુબંધ ચતુષ્ટય કહેવામાં આવે છે. એ પણ નિયમ છે કે આવા અનુબંધ ચતુષ્ટયનો પણ નિર્દેશ પ્રારંભમાં કરવો જોઈએ. પણ આ ગ્રંથકાર આ છઠ્ઠા પ્રકરણથી આ ગ્રંથનો પ્રારંભ કરે આ કહેતા નથી અનુબંધ, કેમ નથી કહેતા, કારણ કે આ વેદાંતરૂપ પ્રકરણ હોવાના કારણે વેદાંતમાં જ અનુબંધ ચતુષ્ટય છે, એ આના પણ અનુબંધ ચતુષ્ટય. વેદાંતનો કયો વિષય છે, બ્રહ્મ. શાસ્ત્રના બે વિષય છે, શાસ્ત્રના વિષય અતિન્દ્રિય, અતિન્દ્રિય અર્થાત જે ઇન્દ્રિય ગમ્ય ન હોય એ વિષય શાસ્ત્રના વિષય છે. શાસ્ત્રના બે વિભાગ છે, એક તો કર્મકાંડ અને બીજો જ્ઞાનકાંડ. કર્મકાંડ વિષય છે ધર્મ, જ્ઞાનકાંડ વિષય છે બ્રહ્મ. બંને કે અતિન્દ્રિય છે, અર્થાત ધર્મનો નિર્ણય પણ આપણે આપણી સ્વતંત્ર બુદ્ધિ ન કરી શકીએ, એના માટે શાસ્ત્રનું માર્ગદર્શન જોઈએ, એનો આદેશ જોઈએ. અને જો બ્રહ્મ કે ઈશ્વરનો પણ આપણે આપણી સ્વતંત્ર બુદ્ધિ નિર્ણય કરી શકીએ, એના માટે શાસ્ત્ર પ્રમાણ છે. તો ધર્મ માટે અને બ્રહ્મ માટે શાસ્ત્ર પ્રમાણ છે. તો વેદાંત અર્થાત વેદાંત વિષય કયો છે, બ્રહ્મ. આ વેદાંતનું પ્રકરણ હોવાના કારણે એનો વિષય કયો છે, બ્રહ્મ. સમજી લેવાનું, વેદાંતનું પ્રયોજન શું છે, આ બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવાથી જીવનો કયો પ્રયોજન સિદ્ધ થાય, શું મળે, કશું મળે, મોક્ષ, મુક્તિ. તો વેદાંતનું પ્રયોજન છે મુક્તિ. સમજી લેવાનું કે આ ગ્રંથમાં જે જ્ઞાન જેનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે એનું જ્ઞાન પ્રાપ્ત કરે પણ મોક્ષ પ્રાપ્ત થાય. વેદાંત અધિકારી કોણ છે, કયા પ્રકારની યોગ્યતા જોઈએ એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, સાધન ચતુષ્ટય સંપત્તિ, તત્વબોધ, વિવેક ચૂડામણી. કયા સાધન ચતુષ્ટય, વિવેક, વૈરાગ્ય, સમાધિ, ચિત્ત સંપત્તિ, મુમુક્ષુત્વ. કઈ વસ્તુ થઈ રહી છે સૌથી અગત્યની, આ ચારમાં અગત્યની કઈ વસ્તુ છે, બે વૈરાગ્યમ છે, મુમુક્ષુત્વ તીવ્રમ યસ્યતુ વિદ્યતે. વૈરાગ્ય અને મોક્ષત્વ જેના તીવ્ર છે એના માટે સમાધિ સત્ય સંપત્તિ ખરેખર ચરિતાર્થ બને, સાર્થક બને. તો વૈરાગ્ય અને મોક્ષ તો મંદ છે ત્યાં સમાધિ બહારથી દેખાતો શાંત પણ ના હોય, દેખાવાનું છે. જો વૈરાગ્ય અને મોક્ષત્વ તેની તીવ્રતા નથી ત્યાં બરાબર બહારથી આમ બહુ આમ દેખાતો હતો, કેવો છે, દમા, એટલે કે એમાં ઇન્દ્રિય નિગ્રહ હોય છે, સમય એટલે આમ શાંત છે, બહુ ત્યાગી છે, સહનશીલ છે, પણ કેવું છે, માત્ર દેખાવ છે. વૈરાગ્ય હોય ત્યાં જ સમાધિ સટક સંપત્તિ હોય અને તો જ મુમુક્ષ હોય. ટૂંકમાં આવું સાધન ચતુષ્ટય સંપત્તિ. વેદાંતનો અધિકારી કોણ છે, સાધન ચતુષ્ટય સંપન્ન. સમજી લેવાનું કે આ ગ્રંથનો અધિકારી કોણ છે, સાધન ચતુષ્ટય સંપન્ન. અથવા તો એમાં કંઈક કંઈક થોડું ઘણું હોય
કઈક વિવેક હોય, કઈક વૈરાગ્ય હોય, કઈક સમાધિ સરખો સમજો, કઈક મોક્ષત્વ હોય, કઈ કઈક હોય, કઈ કઈક જાગૃત થયું હોય, બધું પૂરેપૂરું તો ના થયું હોય પણ કઈક પણ જાગૃત થયું હોય, એવો જિજ્ઞાસુ કે મોક્ષુ આ ગ્રંથનો અધિકારી છે. આ ગ્રંથનું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી મોક્ષ મેળવવા માટે શું કરવાની જરૂર છે? બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી મોક્ષ પ્રાપ્ત કરવા માટે શું કરવું પડે? કશું ના કરવું પડે. બ્રહ્મ જ્ઞાન એ મોક્ષનું સાક્ષાત સાધન છે, એનો સંબંધ છે. આ બધું સ્પષ્ટ હોય અને પછી આપણે ગ્રંથનો અભ્યાસ કરીએ. સ્પષ્ટ હોવું જોઈએ કે એનો વિષય શું છે, બ્રહ્મનો વિષય છે, એ સિવાય બીજું કશું જાણવાની, એ બીજું કશું મેળવવાની અપેક્ષા ના રાખવી જોઈએ. આ ગ્રંથનો અભ્યાસ કરવાથી બીજું કશું જ્ઞાન થાય તો એને એક જ વસ્તુ આનો એક જ વિષય બ્રહ્મ, અને એક જ પ્રયોજન મોક્ષ. એ સિવાય તમે જોઈ તો આ ગ્રંથનો અભ્યાસ આપણને ઉપયોગ નહીં થાય. અને જોડે જોડે આ ગ્રંથનો અભ્યાસ કરવા માટે આપણે પ્રયત્નપૂર્વક સમાધિ શટક સંપત્તિ, વૈરાગ્ય, સમાધિ શટક સંપત્તિ, આ બધા આ જે દૈવી ગુણો છે એ ગુણોને કેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ, સતત કરવો જોઈએ. અંતો પછી આ જ્ઞાન મોક્ષનું સાક્ષાત સાધન બની જાય. એટલે ગ્રંથકાર માની લે છે કે જે શ્રોતાઓ છે અથવા તો જે પાઠકો છે ગ્રંથના અભ્યાસીઓ છે એ બધું જાણે છે કે વેદાંતનો જે અનુબંધ ચતુષ્ટય છે એ જ આ ગ્રંથો પણ અનુબંધ ચતુષ્ટય છે. એટલો આપણ આવો જ અનુબંધ ચતુષ્ટય તો શું, તરત વિષય, પ્રયોજન, અધિકારી, સંબંધ, સાધન તો સંપત્તિ રે, વિવેક, વૈરાણ. બહાર જવાનું કોઈ પૂછે ને આપણા આમ બેસી જ રહ્યું તો કે આ સ્વામી શું ભણાવે છે આપણને, એટલે થોડુંક સ્વામીજીનું પણ કંઈક જવાય રહ્યું બહાર. એટલા માટે પણ આપણે થોડોક ક્લાસમાં આવો ઉપરાંત રસ લેવો જોઈએ. ટૂંકમાં આપણો આ ગ્રંથ સાથે સંબંધ માત્ર વર્ગ પૂરતો જ ના ઘણા રહી રહ્યા છે, આ ક્લાસ પતે જડે પણ નથી ગયા ખબર જે ક્લાસ પૂરો ગયો બસ છૂટ્યા, છૂટ પૂરું થયું. બીજા પૂછ્યું ભાઈ કયો પ્રાણ બોલ્યો, ક્યાંની વાત કરે છે પાછળ? જો બીજો સવાલ ના કહીએ કે 873 નો પાણ તો ખબર જ ના હોય ક્યાંથી વાત શું વાંચે છે, આ ક્યાં છે? અડધો અડધો કલાક ખાખા ખવા કયા આજ કરે પેલા બીજે પેલા બાજુ જેટલી વાર આવ્યો સવારમાં એટલે વાર તાજા ને તાજા કોરા ને કોરા તાજા કદાચ કોરા ને કોરા તો એ ના થાય એના માટે કંઈક આ વર્ગમાં શ્રવણ કર્યા ઉપરાંત એક તો અહીં કંઈક નોંધો લેવાતી વાત કારણ આપણે તો એવી મહાન મેધાશક્તિ ધરાવનારા છીએ કે જે અહીંયા કહેવા માંગ્યું બાદ તો સ્વામી મારે યાદ રહી જાય છે. બરાબર છે, એ મેધાશક્તિ હોય, ધારાશક્તિ હોય તો બરાબર છે, નહીંતર કંઈક મહત કરવી જોઈએ. તો લાગે કે આને માટે કંઈક આપણને આદર છે, નહીતર એમ લાગે આ તો સમય પસાર કરવા આવીએ છીએ કે પછી કંઈ બીજું કરવાનું મળે આવી છે, શેને મળે આવે છે? કંઈક નોંધ લીધી હોય, ઘરે જઈએ એનો અભ્યાસ કરે, અહીંયા લખ લખ ના કરતો વાંધો નહીં, સ્વામી હું નોંધ નોટ લખું તો પછી સંભળાવ પણ બહુ લખ લખ ના કરો થોડું જુઓ કંઈ આજે મને સમજો મેં એને શું લખ્યું 6 મહિના પહેલાં, 6 મહિના રાહ નહીં જોવાની, પણ જે કે થોડાક થોડીક નોંધ લીધી હોય ઘરે જઈએ પછી એનો અભ્યાસ કર્યા, ચોપડી ખોલીએ પાછા આપણે નોંધ ખોલીએ પછી લંબાણથી થોડું લખીએ કે શું ચર્ચા થઈ, તો વસ્તુ આપણા મનની અંદર ધીમે ધીમે એ મનમાં એના સંસ્કાર જન્મે એ વસ્તુ આપણને આપણે ધારણ કરી શકીએ. પછી લાગે હું આ શ્લોક બહુ સરસ છે, જે સરસ સરસ શ્લોકો હોય એને જરા નોંધ કરીએ, એનો યાદ રાખવાનો પ્રયત્ન કરીએ. ટૂંકમાં કંઈક આપણો પ્રાણ અમે લઈએ તો આ બધું જે અધ્યયન છે એ આપણને ઉપકારક બને, આપણા પર અનુગ્રહ કરનારો બને. આપણે ક્યારેય કોઈ અનુગ્રહ ક્યારે પ્રાપ્ત કરી શકીએ? જ્યારે આપણે એની સેવા કરતા હોય ત્યારે,
ઈશ્વરમાં કયા અનુગ્રહ પ્રાપ્ત કરે છે કે એની સેવા કરે ત્યારે એને પ્રસન્ન કરે ત્યારે તેમ શાસ્ત્ર કૃપા ઈશ્વર કૃપા ગુરુ કૃપા પછી છે શાસ્ત્ર કૃપા એ શાસ્ત્ર આપણે કૃપા કરે ક્યારે કૃપા કરે શાસ્ત્રને આપણે પ્રસન્ન કરીએ ત્યારે એમને તો કોઈ કૃપા ના કરે એ તો બધી કૃપા કરે પરંતુ આપણે કૃપાને ઝીલી શકતા નથી જો આપણે એ માટેની પાત્રતા ના ધરાવી હોય તો શાસ્ત્રની કૃપા પ્રાપ્ત કરવા માટે શાસ્ત્રનું સેવન હવે સેવન અત્યારે શ્રવણ પછી ઘરે ગયા પછી મનન ક્યારેક સમય મળ્યા ત્યારે જે આપણે સમજ્યા છે એનું થોડું કોઈ ધ્યાન ચિંતન અમારી સાથેનું કંઈક આની અંદર આપણે હવે જાતને થોડી રેડીએ તો ગ્રંથ પણ આપણા પર કૃપા કરે ગ્રંથ લાગે છે ભાઈ મને આ મારો આગળ કરે છે મુખી પાછા કયા શું થયું કયા હતું ગ્રંથ પણ જાણે કે મારો આદર થતો નથી આદર કરીએ તો આપણે એની કૃપા પ્રાપ્ત કરી છે કોઈ પણ અત્યારે પણ કોઈની પણ અનુકૂળતા પ્રાપ્ત કરવી હોય કે કોઈની પણ આપણે અનુગ્રહ પ્રાપ્ત કરવો હોય તો એનો આપણે આદર કરતા હોઈએ એને લાગે ત્યારે જ આપણે અનુકૂળ બને ત્યારે મદદરૂપ છે ને મદદ કોઈ મેળવી લેતો કે ગ્રંથનો પણ અનુગ્રહ પ્રાપ્ત કરવા માટે એની મદદ મેળવવા માટે એની અનુકૂળતા જોઈએ એને માટેનો આદર એનું સેવન તો આ પ્રકારે વેદાંત શાસ્ત્રમાં જ અનુબંધ ચતુષ્ટય છે એ જ આ ગ્રંથનો પણ અનુબંધ ચતુષ્ટય છે વેદાંત શાસ્ત્રનો ઉપદેશ કરવા માટે કઈ એની પદ્ધતિ કઈ છે અધ્યારોપ અપવાદ આવી પદ્ધતિ છે અધ્યારોપ અપવાદાભ્યામ નિષ્પ્રપંચમ પ્રપંચદે અધ્યારોપ અને અપવાદ આ જોવા જાણવા જેવું છે વસ્તુ અધ્યારોપ કશાક પર આરોપ કરવો આરોપ તમે જાણીએ છીએ ને છોડનો આરોપ કર્યો આ લગાવો જે નથી એનો આરોપ કરવો તેવી રીતે એટલે જે વસ્તુ જ્યાં નથી તેનો આરોપ કરવો જેવી રીતે રજ્જુ પર સર્પનો આરોપ કરવો રજુને બેવડું ખરેખર દોરડામાં સર્પનો લેશ માત્ર નથી બરોબર ને દોરડામાં સર્પનો લેશ માત્ર નથી અને છતાં પણ એના પર સર્પનો આરોપ કરવો એ દોરડાને સર્પ રૂપે જોયું એને કહેવા મળ્યો આરોપ અધ્યારોપ કર્યો કલંક લગાવી ઘણી આપણે અંતે રીતે આ રજ્જુ પર દોરડા પર સર્પનો આરોપ કર્યો અધ્યારોપ શું છે આ ભ્રમ છે ખરેખર સર્પ એ ભ્રમ છે રજ્જુ પર દોરડા પર થયેલો આરોપ છે આવું તો થયેલું જ છે ટૂંકમાં આપણે જન્મીએ ત્યારથી આરોપ કરતા એટલે આરોપ લઈને જન્મ્યા હોઈએ છીએ એટલે આરોપ કરવો એ આપણો સ્વભાવ થઈ ગયો છે હવે અધ્યારોપ શેને કારણે થતો હોય છે અજ્ઞાનને કારણે રજ્જુના અજ્ઞાનને કારણે સર્પનો આરોપ છે ને આપણે દોરડાને દોરડું જાણતા હોઈએ કે ક્યારે પણ સર્પનો ભ્રમ ના જન્મે આમ સર્પનો ભ્રમ ક્યારે જન્મે દોરડાનું જ્ઞાન દોરડાનું અજ્ઞાન હોય ત્યારે એટલે ભ્રમનું કારણ અમને શું હોય છે અજ્ઞાન કે અધ્યારોપનું કારણ શું હોય છે અજ્ઞાન જે અજ્ઞાન હોય ત્યાં આપોઆપ જ આરોપ થવાનો તો તેવી રીતે આ રજ્જુના અજ્ઞાનને કારણે સર્પનો આરોપ થયો જે રજ્જુમાં સર્પનો લેશ માત્ર નથી એ રજ્જુ પર સર્પનો આરોપ થયો રજ્જુના યથાર્થ સ્વરૂપના અજ્ઞાનને કારણે તો તેવી જ રીતે વાસ્તવમાં જે છે એ એવો છે બ્રહ્મ
तो ब्रह्म पर परमात्मा पर आरोप थाय शेनो आरोप थाय जगत ना शेने कारण आरोप आरोप नो शू कारण होय अज्ञान वही पर शेना अज्ञान ने कारण जगत आरोप थयो ब्रह्म ना अज्ञान ने कारण है एम रज्जु हतु ए रज्जु ना स्थाने रज्जु अने सर्प ब्रह्मा रज्जु ना स्थाने छे जगत सर्प ना स्थाने आ दृष्टांत छे आ रज्जु सर्प शू छे दृष्टांत छे आ ब्रह्म जगत शू छे दृष्टांत दृष्टांत दार्ष्टांत दृष्टांत द्वारा दृष्टांत आप दे दार्ष्टांत दृष्टांत द्वारा जो समझावन होने से क्या है दार्ष्टांत तो रज्जु सर्प से क्या है दृष्टांत क्या है एक व्यक्ति शुरू करेगा आदम लगे अरे आप ब्रह्म ने जगत इसलिए दार्ष्टांत तो वगैरह पश्चिम भेजा हुआ है ना बोला था પછી તે રજ્જુના અજ્ઞાનને કારણે સર્પનો અધ્યારોપ થાય છે તે બ્રહ્મના અજ્ઞાનને કારણે જગતનો અધ્યારોપ થાય છે એમાં અધ્યારોપ બીજું થાય છે કે જે અધ્યારોપ કરે છે એને ભ્રમ થાય છે એને ખબર જ નથી કે આ સર્પ ખોટો છે જો સર્પનો ભ્રમ થયો હોય સર્પ આપણે દેખાડો હોય ધારો કે અને મને એ પ્રકારનું જ્ઞાન હોય કે આ તો ખોટું છે તો તકલીફ થાય છે જો આપણને પેલું ઝાંઝવાનું જોવા દેખાતું હોય અને સદા પણ આપણને જ્ઞાન છે કે આ ઝાંઝવાનું જોવા તો મિથ્યા ખોટું છે તો એ ઝાંઝવાનું જોવા આપણને કોઈ પ્રકારની મુશ્કેલી ઉત્પન્ન કરતો નથી પરંતુ એ છે ઝાંઝવાનું જળ અને એને સાચું માની લેવામાં આવે તો અનેક પ્રકારની મુશ્કેલી ઉત્પન્ન કરે જેમ કે મૃગ જળ પશુઓ વિચાર જાણતા ન હોય કે આ તો જેને ભ્રમ થયો છે એને જ્ઞાન નથી કે આ મિથ્યા છે એ કેવું માને છે સાચું માને છે બસ આ અધ્યારોપના એક તકલીફ છે કે વાસ્તવમાં મિથ્યા છે એને સત્ય માનવામાં આવે છે અને રીતે આપણે પણ જગતના દર્શન કરીએ છીએ જેમ ત્યાં પડ્યું હોય છે દોરડું કે રજ્જુનો એક રજ્જુ ખંડ દોરડાનો એક ટુકડો અને ત્યાં આગળ એને સર્પ રૂપે જોવામાં આવતો હોય અને જો તે સર્પને સત્ય માનવામાં આવતો હોય અંતે રીતે આપણને આ જગત દેખાય છે વાસ્તવમાં શું છે બ્રહ્મ છે અને આપણને જગત દેખાય છે એટલું જ નહીં પરંતુ આ જગતને સત્ય માનવામાં આવે છે જગતના દર્શન થતા હોય અને આપણને એ પ્રકારનું જ્ઞાન હોય કે આ જગત મિથ્યા છે તો વાંધો નથી પરંતુ આ જગતને સત્ય માનવામાં આવે છે બસ એમાંથી જ આ સર્વ સંસાર રચાય છે એટલે આ છઠ્ઠા પ્રકરણની અંદર આ પદ્ધતિ અપનાવવામાં આવે છે અધ્યારોપ અધ્યારોપ થયેલો છે તો પછી કશું કરવાની જરૂર છે આ સર્પ ભ્રમ છે આ રજ્જુ સત્ય છે એ પ્રકારના જ્ઞાનની જરૂર છે અર્થાત આપણે જેને જોઈએ છે એનું વાસ્તવિક તત્વ રજ્જુ છે જેને હું સર્પ માનું છું એનું વાસ્તવિક તત્વ રજ્જુ છે એ પ્રકારનું જ્ઞાન થાય તો સર્પનું શું થાય આજે હું જોઈ રહ્યો છું એ વાસ્તવમાં રજ્જુ છે એ પ્રકારનું જ્ઞાન થાય તો સર્વ શું થાય સર્વનો અપવાદ થઈ ગયો ભ્રમ નષ્ટ થઈ ગયો એ પ્રક્રિયાને અપવાદ કહેવામાં આવે છે અપવાદથી આપણને તત્વનું વાસ્તવિક જ્ઞાન થાય તો જો હવે પાછો એક બીજો શબ્દ આ રજ્જુ ને શું કહે છે અધિષ્ઠાન અને સર્પને કેવા મળે છે અધ્યારોપ અધિષ્ઠાન અધ્યારોપ અધિષ્ઠાનના અજ્ઞાનને કારણે અધ્યારોપ થતો હોય છે
जब टेक्निकल भाषा में कहे तो रज्जु ना अज्ञान ने कारण सर्पनो भ्रमजन्य अध्यारोग्य होते हुए यदि कोई पण जग्याए अधिष्ठान ना अज्ञान ने कारण हमेशा अध्यारोप थतो होय अने यदि अधिष्ठान जाने के ढंकायो अने अध्यारोप जे वस्तु छे ए वस्तु सत्य होय वास्तविक होय तो पछी ए भ्रम थी मुक्त थवा माटे अधिष्ठान नु ज्ञान प्राप्त करवू जोईए तो जे भ्रम छे भ्रम दूर थाय भ्रम नो अपवाद थाय अने यदि वेदांत शास्त्र में आ पद्धति नो के आ प्रक्रिया नो प्रयोग करवामां आवे छे जे प्रक्रिया ने अध्यारोप अने अपवाद करवामां आवे छे अध्यारोप अज्ञान थी थयो अने अपवाद विवेक थी थयो अध्यारोप जन्य अज्ञान माथी अने विवेक से आपणे एनो अपवाद करीए विवेक ज्ञान तेथी उपनिषद में पण जोईए छे आपणे के पहला शास्त्र पोते अध्यारोप करे छे पछी पोते अपवाद करे छे केवी अध्यारोप करे छे आखी सृष्टि नी प्रक्रिया बतावे के जगत नु सर्जन केवी रीते थयु सदैव सौम्य इदम अग्रह आसीत एकमेव अद्वितीयम हे सौम्य आ समग्र जगत एना सर्जन पहला एक अद्वितीय सत हतो पछी सत अर्थात ब्रह्म नामना देवताए संकल्प कर्यो के हूँ बहु बनी जाऊ बहु श्याम तद ईक्षत आ देवताए ईक्षण कर्यो संकल्प कर्यो बहु बनी जाऊ एमांथी पछी एमणे तेज तत्व नु सर्जन करू जल तत्व नु सर्जन करू पृथ्वी तत्व नु सर्जन करू पछी बधा त्रिविपकरण थयु मतलब जगत सर्जन आम उपनिषद पोते ज आ समग्र जगत ना ने सर्जन नी प्रक्रिया नु वर्णन करे शु कहे अध्यारोप करे पछी बतावे छे ए पहला पण समझावे छे केवी रीते आव्यु ब्रह्म माथी केम जगत नु सर्जन थयु અને પછી ઉપનિષદ પોતે બતાવે છે કે આ જગત કેવું છે મિથ્યા છે એમ કહે જગતનો અપવાદ કરે છે તો અગત્યની વસ્તુ છે જગતનું મિથ્યાત્વ સમજવાની તો જ આપણે બ્રહ્મનું સત્યત્વ સમજી શકીએ અને બ્રહ્મનું અદ્વિતીયત્વ કે તત્વ એક જ છે આપણને ખરેખર અનુભવ તો અનેકનો થતો હોય છે અનેકનો અનુભવ થતો હોવા છતાં પણ તત્વ એક જ છે એવું ક્યારે આપણે માની સમજી શકીએ જ્યારે अनेकता मिथ्या छे अंतो एकता सत्य छे जेम के स्वप्नानी अंदर अनेक जो वैविध्यपूर्ण जगत नो अनुभव थतो होय छतां पण जाग्या पछी आपणे जाणीए छीए के ए समग्र स्वप्न जगत मिथ्या हतो जागी जईए त्यारे स्वप्ननो अपवाद थई गयो अने एक ज जीव के हूँ जागृत छु ए जे अधिष्ठान हतुं एनुं ज्ञान थयुं अंतो तो रीते आ जगत जो वैविध्यपूर्ण छे એનું તત્વ આપણે સમજીએ ત્યારે ખ્યાલ આવે કે આ મિથ્યા છે અને આ રીતે અધિષ્ઠાન જે બ્રહ્મ છે એ બ્રહ્મ સત્ય છે એ પ્રકારનું જ્ઞાનની પ્રક્રિયાને અપવાદ કહેવામાં છે અધ્યારોપ અને અપવાદ અધ્યારોપ અપમાન કરતો હોય છે એમાંથી મુક્ત થવા માટે અપવાદની આવશ્યકતા છે એટલે આપણે વિવેક કરવામાં આવે અધ્યારોપાવવાદાભ્યામ નિષ્પ્રપંચમ પ્રપંચરે पहला ए जगत केवू छे ए जगत ने दृष्टांत सहित समझावे छे चलो पहला श्लोक वाँचे पहला श्लोक में कहे यथा चित्रपटे दृष्टम अवस्थानां चतुष्टयम् परमात्मनि विज्ञेयम् तथा अवस्था चतुष्टयम् यथा चित्रपटे चित्रपटलेषु चित्रपटल वस्त्र चित्रपट अर्थात चित्र जनप गौरव वस्त्र नाम चित्रपट
હવે ચિત્રપટ સિનેમા કરાય છે ને ચિત્રપટ લે પણ ચિત્રપટ એટલે ચિત્ર જેના પર દોરવામાં આવે છે પટ પટ એટલે વસ્ત્ર તો જેને અંગ્રેજીમાં કેનવાસ કહેવામાં આવે છે પણ વસ્ત્ર જેના પર ચિત્ર દોરવામાં આવે છે ને ચિત્રપટ કહે છે ચિત્રપટ એટલે કોરું વસ્ત્ર બીજું કશું જ નહીં સિનેમા નહીં ચિત્રપટ એટલે ચિત્રપટ એટલે ચિત્ર જેના પર દોરવામાં આવે છે એ વસ્ત્ર યથા ચિત્રપટે દૃષ્ટમ અવસ્થાનામ ચતુષ્ટયમ આ ચિત્રપટ પર ચિત્ર દોરવામાં ચિત્ર જયારે દોરાય ત્યારે એની ચાર અવસ્થા હોય છે ટૂંકમાં ચાર અવસ્થાઓની પસાર થાય ત્યારે સંપૂર્ણ ચિત્ર તૈયાર થાય બધા પોતે સમજાવશે તો જેવી રીતે પટ પર આપણે ચિત્ર દોરીએ ત્યારે આ પ્રકારની ચાર અવસ્થાઓ હોય છે તથા તેવી રીતે પરમાત્માની અવસ્થા ચતુષ્ટયમ વિજ્ઞેયમ પરમાત્માની પરમાત્મામાં પહેલા શ્લોક ની અંદર પરમાત્માની એટલે પરમાત્મામાં એમ પરમાત્મા શબ્દનો પ્રયોગ કર્યો બસ એટલું જ કર્યું પહેલા શ્લોક ની રચના એવી રીતે કરી કે જેથી પરમાત્મા શબ્દમાં આવી જાય એવું શા માટે કર્યું એ એટલા માટે કે જેથી પરમાત્માનું સ્મરણ થાય અને એટલે મંગલાચરણ થઈ જાય એટલે પ્રયત્ન પૂર્વક આપણે એવી રીતે ભગવાન કે કઈ એવો શબ્દ વાપરીએ પ્રારંભની અંદર જ જેથી મંગલાચરણ ભગવદ્ ગીતા એમ કહીને ભગવાન આવી ગયા અંદર ભગવતા ગીતા ભગવાન વડે ગવાયેલી એમ કહીને ભગવાન આવી ગયા ભગવદ્ ગીતા કહીએ અને તે રીતે આ ગ્રંથકાર પણ પહેલો શ્લોક એવી રચે છે જે પહેલા શ્લોકમાં પરમાત્મા શબ્દ આવી જાય ઈષ્ટ દેવતા તત્વાનુસંધાન લક્ષણ મંગલમ મંદિરથી ઈષ્ટ દેવતા પોતાના જે છે પરમાત્મા અનુસંધાન કરવાનો બી મંગલાચરણ થઈ ગયો તો કહે છે કે જેવી રીતે ચિત્રપટ પર ચાર અવસ્થાઓ હોય છે અને તે રીતે આ પરમાત્મા રૂપી ચિત્રપટ પર ચાર અવસ્થા છે બહુ સુંદર રીતે આ પ્રકરણની અંદર ગ્રંથકાર સમજાવે છે કે આ જગત પણ એક ચિત્ર છે ચિત્ર ત્યારે જ હોય છે જયારે એક પટ હોય પટ એટલે વસ્ત્ર ત્યારે જ ચિત્ર હોય છે કે જયારે એક પટ હોય અને તે રીતે આ જગત રૂપી ચિત્ર માટે એક પટ છે ચિત્રનું પટ શું છે પટ અધિષ્ઠાન છે ચિત્ર એના પરનો અધ્યારોપ છે બરોબર ને ચિત્ર દોરીએ છે ત્યારે શું કરીએ વસ્ત્ર પર અધ્યારોપ કરીએ છીએ ને એ વસ્ત્ર ખરેખર એકદમ શ્વેત હોય શુદ્ધ હોય એને બધું લાંછન લગાડી જાત જાતને બધી બધા અનેક બધા આકારો દોરીએ એના પર અનેક બધી રેખાઓ અંકિત કરીએ અનેક બધા રંગ એના પર પૂરીએ એમ કરીને જે નથી વસ્તુ આપણે એના પર આરોપિત કરતા હોઈએ છીએ તો ચિત્ર રહી જાય છે પેલા પટ પરનો અધ્યારોપ છે અને તે રીતે ગ્રંથકાર દ્રષ્ટાંત રહે છે ચિત્રપટનો અને સમજાવે છે કેવી રીતે આ જગત પણ બ્રહ્મરૂપી અધિષ્ઠાન પરનો અધ્યારોપ છે તો બ્રહ્મ પેલું પટસ્થાનીય છે પટના સ્થાને કયું છે બ્રહ્મ અને ચિત્રના સ્થાને કોણ છે જગત તો એ રીતે પરમાત્માને વિજ્ઞેયમ તથા અવસ્થા ચતુષ્ટયમ અંતે રીતે આ પરમાત્માઓ પણ ચાર અવસ્થા છે વિજ્ઞેયમ એ વસ્તુ આપણે જાણવી જોઈએ આ પ્રકારે પ્રસ્તાવના મૂકીને પછી આપણે ચિત્રપટની ચાર અવસ્થાઓ પરમાત્માની ચાર અવસ્થાઓ બધું વિગતવાર સમજાવે છે એની ચર્ચા આપણે આગળના ક્લાસમાં કરશું ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમ શાંતિ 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 શંકરં શંકરાચાર્યં કેશવં બાલરાયણં सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरि ओम श्री गुरुभ्यो नमः हरि ओम